સર્વ અવતારી સર્વ કારણના કારણ આપણા સૌના મોક્ષદાતા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ વિભાગ અધિષ્ઠાતા દેવ વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરે કૃષ્ણ મહારાજ સારા જૂનાગઢ પ્રદેશના પ્રાણ સમાજ જૂનાગઢપતિ રાધારમણ દેવની છત્ર છાયામાં આપણા રામોદ મંદિરમાં બિરાજમાન પ્રગટ સ્વરૂપ પંચા સ્વરૂપ ભગવાન શ્રી હરિના દિવ્ય સાનિધ્યમાં અને જેમના પટાંગણની અંદર આ દિવ્ય શાકોત્સવ સત્સંગ સભાનો આપણે લાભ લઈ રહ્યા છીએ એવા આપણા રામોદ મંદિરમાં બિરાજમાન રામેશ્વર મહાદેવજીના દિવ્ય સાનિધ્યમાં આજની આ દિવ્ય સભામાં ઉપસ્થિત ધર્મપુર આશ્રિત વાલા સર્વે અમારા સંતો પાર્ષદો શ્રીજીના લાલીલા ધર્મપુર આશ્રિત વાલા સર્વે સત્સંગી હરિભક્તો સર્વ ધર્મ પ્રેમી સજ્જનો સર્વ મોક્ષના જીવાત્માઓ દરેક ભક્તજનોને અમારા હૃદય પર જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, ભારતીય સનાતન વૈદિક ધર્મના ધર્મશાસ્ત્રો આ જીવાત્મા માટે પરમપદની પ્રાપ્તિ થાય એના માટેનો દિવ્ય માર્ગ જેને આપણે સત્સંગ કહીએ છીએ એનું પ્રતિપાદન કરે છે. આપણા ભારતીય દર્શન શાસ્ત્રોએ અધ્યયન કરી અનુભૂતિ કરી જે કલ્યાણકારી સિદ્ધાંતોના નિરૂપણ કરેલા છે, જે કલ્યાણકારી સિદ્ધાંતોના ઉપદેશ કરેલા છે, એ અનુભૂતિ દ્વારા પ્રાપ્ત થયેલ સિદ્ધિઓને મેળવવા માટે જીવાત્માને કયા પુરુષાર્થ, કેવા માર્ગની પ્રાપ્તિ, કેવા માર્ગની ઉપયોગિતા એને જીવનમાં જરૂરી છે, આ તમામ બાબતો ઉપર ખૂબ સુંદર અને ઉડાણપૂર્વક પ્રકાશ નાખેલો છે. જોકે આપણે આગળ કહેવત છે કે રાત થોડી વિદેશ જતા આ જીવનની અંદર કઠણાઈ એ છે કે આપણી પાસે મહાસમુદ્ર જેવું, અથાક સમુદ્ર જેવું જ્ઞાન ભંડાર આપણી પાસે રહેલો છે, પણ માત્ર ને માત્ર એનો અભ્યાસ કરવામાં જો સમય કરે ને તો આપણું જીવન આયુષ્ય પૂરું થઈ જાય. અભ્યાસ કરવા માટે, અનુભૂતિ કરવા માટે અમે તો સમય બીજો જોઈએ. કોઈ વસ્તુને પહેલા શીખવી પડે, પછી શીખવા પછી એને તમે અમલમાં મૂકો, પછી એની અંદર સિદ્ધિ પ્રાપ્ત થાય ત્યારે અનુભૂતિ થાય. એટલે જે માર્ગ, કલ્યાણનો માર્ગ ઉપદેશ દ્વારા જીવાત્માને સમજાય એવા સરળ ભાષાની અંદર આ સત્સંગના માહોલની અંદર, સત્સંગના વાતાવરણની અંદર શ્રીમદ ભાગવતજી હોય, શ્રીમદ સત્સંગી જીવન હોય, રામાયણ હોય, શિવપુરાણ હોય, ઇત્યાદિ જે ગ્રંથોનું શ્રવણ કરીએ ત્યારે એમાંથી જે જ્ઞાનના સાર રૂપે, જે એના નિચોડ રૂપે જે ઉપદેશ આપણને આપવામાં આવે છે, જે એનાથી જ્ઞાનબોધ કરાવવામાં આવે છે, જો એટલું જીવાત્મા પોતાના જીવનની અંદર અનુસંધાન રાખવા જો સક્ષમ થઈ જાય તો જીવાત્માનો બેડો પાર સહેજે સહેજે થાય. કે માણસ જ્યારે સંસારની અંદર જન્મ ધારણ કરે છે ત્યારે સંસારના યોગે કરીને માયાના યોગમાં પણ આવે છે. પૂર્વ સંતોએ ખૂબ ઉપદેશના, મહિમાના, સિદ્ધાંતની વાતો આપણને ખૂબ સુંદર અને વિસ્તારથી સમજાવી છે. અને ઘણી વખત હું તમને જો શાસ્ત્રના મત પ્રમાણે જો વાત કરું ને તો તમે ભગવાનના, ચાહે કૃષ્ણ અવતાર થયો, રામા અવતાર થયા, ભગવાન સ્વામિનારાયણના ઘરા ઉપર પ્રાગટ્ય થયા, શ્રીમદ ભાગવત, ઉપનિષદ, વેદ, પુરાણ, કોઈ પણ શાસ્ત્ર તમે જુઓ ને તો એમાં બે પ્રકારના
ઉપદેશના બે પ્રકાર જોવામાં આવે છે. એક છે એ પ્રોત્સાહન કરવા માટે, જેને આપણે બિરદાવલી કહીએ છીએ, જેની અંદર વખાણ આવે, બહુ શાબાશી હોય, બહુ સરસ કામ કર્યું આ ભક્તો, એ બહુ ઉત્તમ કામ કર્યું એવું હોય. અને બીજું હોય એ ટકોરાત્મક હોય, જેની અંદર ટકોર કરવામાં આવતી હોય, સાવધાન કરવામાં આવતા હોય. અને મોહદ ભાગે તમે જુઓ ને તો શાસ્ત્રોનો મત સાવધાન કરવા પક્ષ વધારે છે. શિક્ષાપત્રી જોઈએ તો શું એમાં વધારે, મહારાજ વખાણ કર્યા કે સાવધાન કર્યા? વચનામૃત તમે ખોલો, ભગવાને વખાણ કેટલા કર્યા, સાવધાન કેટલા કર્યા? સત્સંગી જીવન ગ્રંથમાં તમે ભગવાને વખાણ કેટલા કર્યા અને સાવધાન કેટલા કર્યા, એના ઉપરથી આપણને એક તાદ્રશ્ય ચિત્ર દેખાય કે આ સંસારમાં જીવાત્માને સાવધાન કરવાની વધારે જરૂર પડે છે. આપણને એમ થાય કેમ સાવધાન કરવા પડતા હશે, તો જો એનો જ્ઞાન માર્ગ તો બહુ તત્વજ્ઞાન બહુ વિસ્તારથી એનું વર્ણન થઈ શકે, પણ હું સંક્ષિપ્તની અંદર જો વાત સમજાવવા પ્રયત્ન કરું તો શાસ્ત્રનો એક મત છે, પણ છતાંય એ યોગની અંદર ક્યાંક ક્યાંક અટામણ રહી જાય છે. અટામણ કેવા છે તો કે મનુષ્યને માયાનું જયારે આવરણ થાય ત્યારે જીવાત્મા ઘણી વખત દેહાભિમાનની અંદર આવી જાય છે, ઘણી વખત અંતઃશત્રુઓ પ્રભાવી થઈ જાય છે, ઘણી વખત માયાની અંદર મોહ બંધનમાં આવે છે. અને પરિણામ સ્વરૂપે અજ્ઞાનતાવશ હોય કે મોહ બંધનને યુક્ત હોય કે પછી દેહાભિમાને કરીને અહંકારે યુક્ત હોય, એનું પરિણામ એ થાય છે કે જે શાશ્વત માર્ગ જીવાત્માને પરમાત્માની પ્રાપ્તિનો જે પ્રાપ્ત થવો જોઈએ અથવા તો એને અનુસરવો જોઈએ, જીવાત્મા એ માર્ગથી વિચલિત થઈ જાય છે, એ માર્ગથી વિમુખ થઈ જાય છે. અને જ્યારે પોતાના લક્ષ્યથી ભટકી જાય, પોતાના માર્ગથી વિમુખ થઈ જાય, ત્યારે પરમાત્માની સાથેનો સાથેનો જીવ હોવા છતાં પણ ભગવાન સુધી પહોંચી શકશો નથી. અને મહારાજે રચનામૃતમાં તો લખ્યું, લાખો ગૌરવ છે જેથી બેસે છે. આ સિદ્ધાંતને આપણી સનાતન વૈદિક પરંપરાએ ખૂબ સુંદર રીતે સમજાવી. ભગવાન કૃષ્ણચંદ્રે ગીતાજીની અંદર કીધું, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય સદાત્માનમ સુજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતમ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. ભગવાન કૃષ્ણચંદ્રે એમ કીધું કે જ્યારે જ્યારે ધર્મની ગ્લાનિ થાય છે, ધર્મની ગ્લાનિ થવાનો અર્થ ધર્મ ખતમ નથી થતો, પણ ધર્મનું જે વર્ચસ્વ જીવનના પ્રભાવ જે નાખતું હતું, જીવનના મનુષ્ય જીવનની અંદર મર્યાદા આવી, જે નિયમોનું પાલન કરવાની જે અંદરથી ઉત્કટતા હતી, એ વિચારધારાઓની અંદર જ્યારે ગ્લાનિ થઈ, જીવનની અંદરથી ધર્મ લુપ્ત થવા માંડ્યો. ધર્મ તો યથાવત જ છે, અને ધર્મનો કોઈ ખંડન કે ગ્લાનિ કરી શકે એવું આ કાળા માથાનું માનવી સક્ષમ નથી. કારણ કે ભાગવતજી એમ કે છે, ધર્મ કોના આશ્રય રહે છે, તો ધર્મ સ્વયં પુરુષોત્તમ નારાયણના આશ્રય રહે છે. માટે એને ગ્લાનિ થવા સંસારની અંદર કોઈ સંભવ નથી. ગ્લાનિ થાય અર્થાત કે ધર્મનો આપણા જીવનની અંદર જે સ્વીકૃતિ હતી, આપણા જીવનની અંદર જે એનો પ્રભાવ હતો, એની અંદર ગ્લાનિ થઈ, એટલે આપણા વર્તન કથળાયા, આપણા વિચારો કથળાયા, આપણી આપણી વાણી વર્તન ક્રિયાઓની અંદર કથળી આવી. અને જ્યારે એ કરવાના ત્યારે ધર્મને નાપડે છે, ધર્મને છોડ્યું હોય એટલે ભગવાનને નાપડે છે. અને એટલા માટે પરિત્રાણાય સાધુના વિનાશાય છે દુષ્કૃતા. ભગવાન પોતાના ભક્તોના રક્ષણને માટે, પોતાના ભક્તની સુરક્ષાને માટે, અને વચનામૃતમાં તો મારે એક વિશેષ છોકરું ઉમેર્યું, મહારાજ કે અમારા ભક્તોને લાડ લડાવવાને માટે, એના એના કોડને પૂરા કરવા માટે અમે આ ધરા ઉપર મનુષ્યાદી અવતાર ધારણ કરતા હોઈએ છીએ. જેની પ્રાપ્તિ હું ઘણી વખત દ્રષ્ટાંત દઉં છું કે આપણે ઘણી વખત બધા ગ્રહસ્થ જો અનુભવ કર્યા હોય, ઘરમાં નાનું બાળક હોય અને બાળક કોઈ 3 મહિનાનું, 4 મહિનાનું, 5 મહિનાનું, 6 મહિનાનું વર્ષ દિવસનું થાય, હજુ બરાબર પગભેર ચાલતા ન શીખ્યું હોય, અને એવા સમયની અંદર એ બાળક આપણે બહારથી આવીએ અને બાળક દોડીને આપણા ખોળામાં જવા ઈચ્છે અથવા તો આપણા ખભે ચડવા ઈચ્છે, તો બાળક એ કૂદકો મારવા સક્ષમ નથી. કારણ કે તો નાની અવસ્થા છે, ઉમળી અવસ્થા છે, એટલે માવતર શું કરે? બાળક કૂદીને પોતાના ખભે ન બેસી શકે તો માવતર ઝૂકી જાય છે, માવતર વાંકા વળી જાય છે અને એને તેડી પોતાના ખભે બેસાડે છે. એમ આપણો જીવનું સક્ષમતા કેટલી,
આપણી સક્ષમતા, મહારાજ કીધું આપણા શરીર ઉપર કેટલા હુવાડા છે ને એ ગણવા આપણે સક્ષમ નથી. રાત્રે સુતા તો સવારે ઉઠશું કે કેમ એ ગણવા આપણે સક્ષમ નથી. આપણું ભવિષ્ય શું છે આપણે જાણવા સક્ષમ નથી. આપણું વર્તમાનને આપણે સુધારવા સક્ષમ નથી. કારણ કે પૂર્વ જે મહારાજ કીધું ના કળ એવી ભગવાને ચડાવ્યું છે ને, એ કળ ચડાવ્યું છે પ્રકૃતિના માયાના ચક્રની અંદર, કાળચક્રની અંદર જીવાત્મા ભટક્યા કરે છે, ભટક્યા કરે છે. પુનરપિ જનનમ, પુનરપિ મરણમ, પુનરપિ જનની જઠરે શયનમ, આ જીવાત્માનો ક્રમ થઈ ગયો. પણ એ પોતાના બાળકને લઈ ખભે બેહાડે ને, એમ ભગવાન આપણને લઈ પોતાના ખોળામાં, પોતાના સત્સંગમાં બેસાડે છે. આ ભગવાનની કૃપા થઈ હોય ત્યારે આ વાત ભાગવતજી એમ કે ગીતાજીમાં કીધું, ભગવાને કૃષ્ણચંદ્ર અર્જુનજી ને કીધું, હે અર્જુન અમે જેના ઉપર રાજી થઈ જાય એને શું આપીએ? ત્યારે ભગવાન કૃષ્ણચંદ્ર કે અમે એને સદબુદ્ધિ આપીએ કે અમારા સ્વરૂપની અંદર એને પ્રીતિ થાય, અમે એને એવો યોગ આપીએ કે જેને અમારા સ્વરૂપની અંદર એટલે ભગવાનના સ્વરૂપની અંદર જીવાત્માને અહમ પોતાનો આની અંદર મમત્વ થાય અને એવું મમત્વ ભગવાનની સાથે કરીને જીવાત્મા ભગવાનના ધામ સુધી પહોંચી શકે. આપણા સત્સંગની અંદર મહારાજે પણ આ જ પ્રથાને ખૂબ પ્રધાનપણું આપ્યું. અને એમાં જે મેં કીધું બે માર્ગ છે, જ્ઞાન માર્ગ છે. હવે મોટા ભાગે કેવું થાય, જો આપણું શરીર છે ને જગતની અંદર જીવન બે પ્રકારના જીવાય છે, એક સ્થૂળ ભાવે અને એક ચૈતન્ય ભાવે. એક શરીર સંબંધી જીવન જીવાય છે, શરીરને સારું પોષણ આપવું, શરીરને રક્ષા આપવી, શરીરને ખાવાનું, પીવાનું, ઓઢવાનું, પહેરવાનું, સુખ સહેલી, આ જગતના મિત્યા, આ બધું જળ તત્વ છે. કેવું તત્વ છે? આ જળ તત્વ છે. એટલે એક જીવન જળ જીવન છે અને બીજું જીવન ચૈતન્ય જીવન છે, જેના કારણે જળની અંદર ચેતના દેખાય છે. આ શરીરમાંથી જો પ્રાણ નીકળી જાય તો શરીર શું છે? જળ છે ને. આ શરીર જળ છે, પછી એને કોઈ અનુભૂતિ નથી થતી. તમે એને દેવતામાં મૂકી દો છો, અગ્નિ સંસ્કાર આપણે કરીએ છીએ, એ કોઈ દિવસ ધૂમ પાડી ફરિયાદ કરી કે હું બળવો છું એમ? શરીરની અંદર જળતા છે, પણ ચૈતન્ય તત્વ જયારે એનો યોગ થાય છે એટલે આત્મતત્વ, અને આત્મતત્વનો જયારે યોગ થાય એટલે એ સ્થૂળ ભાવન કરીને રહેલા શરીરના માધ્યમે કરીને આત્મતત્વ એને ભોગતા કરે છે, આ જગતના વિશ્વના વિષયોને ભોગવે છે. આપણા શાસ્ત્રો એ બહુ સુંદર મંથનનું કાર્ય બહુ સુંદર ઋષિમુનિ આચાર્યએ કર્યું અને મંથનથી જીવાત્માને ભેદ સમજાવ્યું. આ જળની ચિંતા તો આપણે બધાએ કરીએ છીએ, પણ જળની અંદર રહેલું જે ચૈતન્ય તત્વ છે એના કલ્યાણ માટે કેટલાય દાખલો કર્યો, એના ઉપર વિચાર કર્યો. અનાદિકાળથી જીવાત્મા જગતમાં ભટક્યા કરે છે, સંસારમાં લંબચોરેશીમાં ફેરામાં ભટક્યા કરે છે. હજુ આપણે જે લાભ નથી મળ્યો એ લાભની પ્રાપ્તિ કરાવવા માટે યોગક્ષેમ મહામ્યમ, ભગવાન કે તમારા યોગ અને ક્ષેમનું વાહન કરવાની માટે અમે તમને સત્સંગનો યોગ કરાવ્યો છે, પણ આનો લાભ કોણ કરે? આ વાત જો કથા તો બહુ વિસ્તારથી થાય. આજે આપણે શાસ્ત્રોત્સવના માધ્યમથી અહીંયા ભેગા કરી છે. પૂર્વ સંતોએ ખૂબ સુંદર ઉપદેશની, ભગવાનના સિદ્ધાંતોની આપણને વાતો કરી છે, પણ એક વાત બહુ નિર્વિવાદ છે વાલા ભક્તો, ભગવાન સ્વામિનારાયણે વચનામૃતની અંદર એક મમરો કોઈ પણ પ્રકારના અંદર કાઢીને વાત કરી. મહારાજ કહે કે જો જીવાત્માને કલ્યાણ થવું હોય તો એનું એક જ સાધન છે, એ છે ભગવાનનો આશ્રય. જીવાત્માને પોતાના આત્મકલ્યાણ કરવું હોય તો એ ભગવાનનો આશ્રય જ્યાં સુધી દ્રઢ ન થાય ત્યાં સુધી જીવાત્માને કોઈ દિવસ કલ્યાણની પ્રાપ્તિ થવાની નથી. અને વચનામૃતમાં તો મહારાજે આશ્રયના સ્વરૂપો બતાવ્યા છે. ભગવાને કીધું બહુ સુંદર મહારાજ કે જગતની અંદર ત્રણ પ્રકારે જીવાત્માને ભગવાનનો નિશ્ચય દ્રઢ થાય છે, મૂળપણે કરીને અને પ્રીતિએ કરીને જ્ઞાને કરીને, ત્રણેય પ્રકારે જીવાત્માને થાય એની વ્યાખ્યા પણ લંબા કરી છે. પણ આ લોયાનો જે આપણે શાસ્ત્રોત્સવ કરીએ છીએ ને ત્યારે એક પ્રસંગ યાદ આવ્યો મને. એક વખત મહારાજ લોયામાં સભા કરીને બેઠા હતા અને ભજનાનંદ સ્વામીએ મહારાજને પ્રશ્ન પૂછ્યો છે, ભગવાન સંબંધી જે જ્ઞાન છે ને, નિશ્ચય ભગવાનનો જ્ઞાને કરીને થાય, સમજણે કરીને થાય, મહાત્મ કરીને થાય, એની પાછળનો કેવી સમજણ હોય, કેવો એનું રૂપ હોય કે જીવાત્માને ભગવાનના સ્વરૂપનું યથાર્થ જ્ઞાન સમજાવું છે કે એની પરિપક્વતા ખબર પડે? ભજનાનંદ સ્વામી મહારાજને પ્રશ્ન પૂછ્યો છે, મહારાજે બહુ સુંદર એનો ઉત્તર કર્યો. મહારાજ કે ત્રણ પ્રકારના જે જ્ઞાનના ત્રણ પ્રકાર બતાવ્યા છે, ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ. એ ત્રણ જ્ઞાન અંદર ઉત્તમ જ્ઞાની કોણે કહેવાય, મધ્ય જ્ઞાની કોણે કહેવાય અને કનિષ્ઠ જ્ઞાની કોણે કહેવાય? બહુ અત્યારના સમય પ્રમાણે, સાંપ્રત સમય પ્રમાણે આ બહુ સુંદર વચનામૃત છે. જીવાત્માને આ મેં કીધું ને, માયા જાળમાંથી મુક્તિ મેળવવા માટે, નહીતર અજ્ઞાનતા રૂપ, અહંકાર રૂપ અથવા તો કુસંગ રૂપ, હા, જીવાત્માને જે આવરણો વચ્ચે અટામણ કરે છે, ભગવાનને ભક્તને ભેગું નથી થવા દેતા. આ એના મહારાજે બહુ સુંદર કીધું, ભગવાનનો નિશ્ચય કેવો હોવો જોઈએ? અધ્યયન કરી, અનુભૂતિ કરી,
જે કલ્યાણકારી સિદ્ધાંતોના નિરૂપણ કરેલા છે, જે કલ્યાણકારી સિદ્ધાંતોના ઉપદેશ કરેલા છે, એ અનુભૂતિ દ્વારા પ્રાપ્ત થયેલ સિદ્ધિઓને મેળવવા માટે જીવાત્માને કયા પુરુષાર્થ, કેવા માર્ગની પ્રાપ્તિ, કેવા માર્ગની ઉપયોગિતા એને જીવનમાં જરૂરી છે, આ તમામ બાબતો ઉપર ખૂબ સુંદર અને ઊંડાણપૂર્વક પ્રકાશ નાખેલો છે. જો કે આપણે આગળ કહેવત છે કે રાત થોડી વિદેશ જતા, આ જીવનની અંદર કઠણાઈ એ છે કે આપણી પાસે મહાસમુદ્ર જેવું, અથાક સમુદ્ર જેવું જ્ઞાન ભંડાર આપણી પાસે રહેલો છે, પણ માત્ર ને માત્ર એનો અભ્યાસ કરવામાં જો સમય કરે ને તો આપણું જીવન આયુષ્ય પૂરું થઈ જાય. અભ્યાસ કરવા માટે, અનુભૂતિ કરવા માટે અમે તો સમય બીજો જોઈએ. કોઈ વસ્તુને પહેલા શીખવી પડે, પછી શીખ્યા પછી એને તમે અમલમાં મૂકો, પછી એની અંદર સિદ્ધિ પ્રાપ્ત થાય ત્યારે અનુભૂતિ થાય. એટલે જે માર્ગ, કલ્યાણનો માર્ગ ઉપદેશ દ્વારા જીવાત્માને સમજાય એવા સરળ ભાષાની અંદર આ સત્સંગના માહોલની અંદર, સત્સંગના વાતાવરણની અંદર શ્રીમદ ભાગવતજી હોય, શ્રીમદ સત્સંગી જીવન હોય, રામાયણ હોય, શિવપુરાણ હોય, ઇત્યાદિ જે ગ્રંથોનું શ્રવણ કરીએ ત્યારે એમાંથી જે જ્ઞાનના સાર રૂપે, જે એના નિચોડ રૂપે જે ઉપદેશ આપણને આપવામાં આવે છે, જે એનાથી જ્ઞાનબોધ કરાવવામાં આવે છે, જો એટલું જીવાત્મા પોતાના જીવનની અંદર અનુસંધાન રાખવા જો સક્ષમ થઈ જાય તો જીવાત્માનો બેડો પાર સહેજે સહેજે થાય. એની અંદર ડામાડોળ થવા માટે, અને એનાથી વિશેષ અત્યારે પણ આપણે જોઈએ ને મહારાજ કે કોઈ જ્યારે કોઈ ભગવાનનો દ્રોહ કરતો હોય, ભગવાનના સિદ્ધાંતોનું ખંડન કરતો હોય, અને અત્યારે ઘણા આપણે જોઈએ છીએ કેટલા વિમુખ તત્વો છે, કેટલા એવા કુબુદ્ધિવાળા તત્વો છે કે ભગવાનના સ્થાપિત સિદ્ધાંતો, શિક્ષાપત્રી, ભગવાનના અવતારો, ભગવાનના શાસ્ત્રો, વેદ, પુરાણ, ઉપનિષદનું જાહેરમાં ખંડન કરતા હોય છે પોતાના પોતાની હોશિયારીને પ્રગટ કરવા માટે, અને ભગવાનના સ્થાપિત સિદ્ધાંતોનું ખંડન કરતા હોય છે. મહારાજ કે એવું ખંડન કરે અને છતાંય એનું ભૂંડું ન થાય, નહીતર આપણે એમ થાય ભગવાન શિક્ષા કેમ નથી કરતા, પણ મહારાજ કે ન થાય એને કદાચ કળિયુગ છે, યુગ પ્રભાવે કરીને એનું એવું હાલતું હોય. એક વખત અહીંયા ઉપગઢ વાત તો બધું વાત કરી હતી, હાલે કળિયુગ છે ને બધાનું હાલે, પાખંડ નું તો વધારે હાલે, બધા કળિયુગ છે ને એમાં પાખંડ જ વધારે હાલે, ધૂટનાર મારે એ વધારે અહીંયા, એનો યુગ છે, એનો જમાનો છે, આપણે કોઈ ખોટા જમાનામાં આવી ગયા આપણે આ કળિયુગમાં, હવે ફરી આ જમાનામાં નથી આવવું, આપણે એના આવું દાખલો કરવાનો છે, ફરી જન્મ મરણના ચક્રમાં આવવાનું નથી, એના માટે દાખલો કરવો છે, નહીતર કળિયુગ તો હજુ ચતુર્થ ચરણમાં આવતા આવતા. વચનામૃતના શબ્દો વાળા ભક્તો કહું છું, મહારાજ કીધું ને મધ્યમ નિશ્ચય, કે ભગવાનના મહિમાના શબ્દો સંતો દ્વારા કથા વાર્તામાં સાંભળ્યા પણ નિશ્ચયની અંદર ફેર પડ્યો. કેમ? મહારાજ કે ભગવાનના માનુષી ચરિત્ર જોયા અને માનુષી ચરિત્રની અંદર મોહ પમાણા, એમને એમ કહ્યું કે હવે આને વિવેક નથી, આ હળદરવાળા હાથ પોતાના ધોતી ઉપર લોવે છે, તને ભગવાન કેમ માનવા, હે સામાન્ય મનુષ્ય જેવો પણ વિવેક નથી, આપણે પણ આમ જે સૂટ બૂટ એટિકેટ પહેરીને ફરતા હોય એમાં વધારે પ્રભાવ આવે. આપણે બધા દેખાવમાં નથી માનતા, આપણે નક્કરતામાં માનીએ છીએ, આપણા શીલ અને ચારિત્ર એ આપણું ઘરેણું હતું, આપણી નિર્વ્યસ્તિત આપણું ઘરેણું હતું, એના બદલે હવે આપણા ઘરેણા શું થઈ ગયા, બાહ્ય આડંબર શું થઈ ગયા, દેખાવ કેવો થઈ ગયો, આપણા ઘરેણા થઈ ગયા, અંદર પછી ભલે ખોખું હોય, આપણા જીવનમાં વ્યસન હોય, દૂષણ હોય, કુસંગ હોય, કુસ્વભાવ હોય, નહીતર એને એને નાખવા એ આપણું ઘરેણું હતું, એ આપણી શોભા હતી, પણ આ પરિવર્તન એમાં આવ્યા. એટલે જયારે કાશીદાસ કામદાસ વગેરે પાટીદાર ભક્તો આવ્યા ને મહારાજને દર્શન કર્યા, મહારાજે હળદર વાળા હાથ પોતાના ધોતીએ લીધા, એટલે મનમાં શંકા થઈ, આને બધા સંતો આ તો મૂળખ છે, બધા ભગવાન ભગવાન કરે છે, આમને તો વિવેક નથી, આ હળદર વાળા હાથ પોતાના ધોતીએ કેટલો કિંમતી ધોતી લોકો એ આપે, ભક્તો પ્રેમથી આપે અને આ બગાડે છે, પાછા વળતા હતા ત્યારે મહારાજે પ્રેમાનંદ સ્વામીને પૂછ્યું, બધા સંતોને, સંતો કોઈ તરસ્યો હોય ને કુવા પાસે આવે અને પછી તરસ્યો પાછો જાય તેને કેમ દેવો, ત્યારે સંતોએ કીધું, મહારાજ તો અભાગ્ય કહેવાય ને,
કેટલા યુગોથી આ જગતમાં જીવાત્મા ભગવાનની પ્રાપ્તિ માટે જંખે છે, ભગવાનના દર્શન માટે જંખે છે, ભગવાનને ઓળખવા માટે જંખે છે, અને એ ભગવાનનો યોગ થાય જીવાત્મા ભગવાનની ભક્તિ અથવા સત્સંગમાં ન જોડાય, ભગવાનને શરણે ન જાય અને પાછો જતો રહે, અભાવ લઈ જાય, તો મહારાજ કે એને બી મોટો કબાબ્યો કોણ કહેવાય? પણ સંતોએ માનું સ્વભાવ છે ને, આ સંતોને શાસ્ત્રોએ માનું બિરુદ એટલા માટે આપ્યું છે કે પોતાના છોકરાનું હિત માં ઈચ્છે, એટલે એ સંતોએ મહારાજને વિનંતી કરી, મહારાજ છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય, એ તો અજ્ઞાની અબોધ છે, એને આપનો મહિમા બરાબર નથી સમજાણો, પણ આપ એના ઉપર કરુણા દ્રષ્ટિ કરો અને દયા કરો, અને એટલે ભગવાને પોતાના ચતુર્ભુજ સ્વરૂપે મહારાજને પોતાના સ્વરૂપના દર્શન કરાવ્યા. નામદેવ કીધું, કાશીદાસ કામદાસ તમે જે જોવા માટે આવ્યા છો જોઈ જાઓ તો તમારો સંશય ટળે, અને જયારે પાછું વળી જોયું તો ભગવાનના ચતુર્ભુજ સ્વરૂપે દર્શન ધ્યાન પ્રતિ થઈ. પણ આ મધ્યમ નિશ્ચય પછી ભલે ભગવાનના માનુષી ચરિત્ર એમાં મોહ પામે, માયા પામે, અને મહારાજ કીધું ઉત્તમ તો કોણે કહેવાય? તો મહારાજે હવે બહુ મહત્વનું છે ઉત્તમ નિશ્ચય, જે હમણાં સ્વામીએ કીધું ને, નિર્વિકલ્પ ઉત્તમ અતિ નિશ્ચય સૌ ગમશામ, ભગવાનનો ઉત્તમ નિશ્ચય આપણને, આશ્રય ભગવાનનો દ્રઢ છે ત્યારે સાબિત થશે. તમે ડીંગો મારશો, ડંફાસો મારશો, અમે શૂરવીર છીએ અને અમે સહજાનંદી છે ને, એનું કામ નહીં થાય. તમારું આચરણ બતાવશે તમને નિશ્ચય કેવો છે, અને આચરણ કેવું હોય વચનામૃતની અંદર મહારાજે કીધું ઉત્તમ આચરણ કેવું હોય, ઉત્તમ નિશ્ચયનું રૂપ કેવું હોય, ત્યારે ભગવાને કીધું કે ભગવાન ગમે તેવા પોસાય તેવી લીલાઓ કરે, માનુષી ચરિત્ર કરે, ભગવાન રણછોડ રૂપે દર્શન લે, ભગવાન કદાચ ગોપીના વેશ ધારણ કરે, પણ ભગવાનના સ્વરૂપની અંદર ભગવાન, મહારાજે રચનામૃતમાં લખ્યું છે, ભગવાન જયારે જેવા સ્વરૂપને ધારણ કરે છે એના ગુણધર્મને પણ પોતે સ્વીકારતા હોય છે. એટલે મહારાજ મનુષ્યની જે ચરિત્ર કરતા હોય, મારા દુઃખી એ થાય, મારા રડે ખરા, મારા બધા ચરિત્રો કરે, જેમ આપણા જીવનની અંદર સુખ દુઃખ આવે ને, ભગવાન રામચંદ્રજી મા સીતાનું જયારે હરણ થયું કેવા વ્યાકુળ થયા, ભગવાન રામચંદ્રજી પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સ્વયં અવતાર પુરુષાર્થ ધરા ઉપર હતા, અને માતા સીતાનું જયારે રાવણ હરણ કરી ગયો ત્યારે વ્યાકુળ થઈને જેમ કોઈ પાગલ વ્યક્તિ, રામાયણ એમ શબ્દો ઉચ્ચારે છે કે જેમ કોઈ દીવાનો વ્યક્તિ હોય, પાગલ વ્યક્તિ હોય, અને જેમ તમે કોઈ એને વિવેક બુદ્ધિ ન રહી હોય, અને પ્રકૃતિની અંદર વૃક્ષ વેરીને જેમ પૂછે મારી સીતા જોઈ, મારી સીતા જોઈ, સામાન્ય બુદ્ધિ વાળો માણસ હોય તો એને એમ થાય કે ઝાડ થોડી જવાબ આપવાનું, પણ એ ભગવાનનું ચરિત્ર, મનુષ્ય ચરિત્ર વ્યાકુળતા શુદ્ધ ન કરાવે એ બતાવવા માટે ભગવાન એવા ચરિત્ર કરે, પણ એમાં સંશય થયો નહીં. પાર્વતીજી સંશય થયો હતો, આપણે મહાદેવજીના સાનિધ્યમાં અહીંયા બેઠા છીએ, માં પાર્વતીજીને એનો સંશય થયો, ભગવાન ભોળાનાથે કીધું ભગવાનને કે હે ભોળાનાથ, આ તમે આને ભગવાન કહો છો, પરબ્રહ્મ કહો છો, પણ આ તો સામાન્ય સ્ત્રીની પાછળ વ્યાકુળ થયા છે, આને કેમ કહેવું? અને ભગવાન ભોળાનાથ કે દેવી તમને હું વિનંતી કરું છું, આમાં સંશય કરવા જેવો નથી, આ અગ્નિને હાથમાં ચાલવા જેવું છે. ઉત્તમ નિર્વિકલ્પ ઉત્તમ હતી એવો જે ભગવાનનો નિશ્ચય દ્રઢ કરીને જેને રાખ્યો છે, એવો ભગવાનનો જેને આશ્રય દ્રઢ કરીને રાખ્યો છે, એના ભગવાનના વચનમાં, ભગવાનની આજ્ઞામાં જે વર્તે છે, મહારાજ એનું આને આચરણનું કલ્યાણ થવાનું છે અને પરિજન્મ લેવાનું થવાનું નથી. એટલે કલ્યાણ એ જ માત્ર સાધન, ભગવાનનો આશ્રય છે, અને ભગવાનના આજ્ઞામાં જીવાત્મા જ્યાં સુધી છે ત્યાં સુધી કલ્યાણનો માર્ગ એનો નિર્વિઘ્ન રહેશે. જે દિવસે આજ્ઞામાં લોભ થયો તે દિવસે આપણા જીવનમાં અનેક પ્રશ્નો ગુંજવણો ઊભી થાય એમાં કોઈ શંકા નથી. એટલા માટે નિશ્ચય બધા ભગવાનનો દ્રઢ આશ્રય કરી નાખજો. આ શાસ્ત્રોત્સવ એ આપણા માટે એક સૂચક માત્ર છે, એના માધ્યમે કરીને સત્સંગમાં પોષણ મળે, સાવધાની થાય અને ભગવાનનું ભજન વધારે કરીએ એવી ભગવાન હરિકૃષ્ણ મહારાજ રાધારમણ દેવના ચરણારવિંદમાં પ્રાર્થના કરીએ, અને આપ સૌને આયોજકો સહિત તમામ સમિતિના સભ્યો, એના ગામના સભ્યો અને બારગામથી બધા આવેલા તમામને ભગવાન ખૂબ સુખ્યા કરે, નિયમ નિશ્ચય પક્ષની દ્રઢતા કરાવે એવી ભગવાન શ્રી હરિના ચરણારવિંદમાં પ્રાર્થના કરી, અને પરમ પૂજ્ય સનાતન ધર્મ ગુરુંદર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, અશ્વગાડીવાળા પૂજ્ય માતુશ્રી, અમારા સમસ્ત ધર્મગુરુ પરિવાર વતી આપ સૌને અંતરના આશીર્વાદ આપી મારી વાણી વિરામ આપું. સહેજાનંદ સ્વામી મહારાજ.